हेलो एंड वेलकम यू ऑल स्टूडेंट्स टू माय चैनल ज्ञान जो धोरण 11 ની 12 વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સ સ્ટ્રીમ માટે સપ્ટેમ્બર 2022 દરમિયાન જે યુનિટ ટેસ્ટ 3 યોજનાર છે એનો અભ્યાસક્રમ અને એનું સમયપત્રક આપણે જોઈશું. તો 28 તારીખે રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાનનું પેપર છે અને 29 તારીખે ગણિત અથવા જીવ વિજ્ઞાનની સાથે સાથે અંગ્રેજી વિષયનું ક્વેશ્ચન પેપર છે. તો અહીંયા ખાસ વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણને સમયપત્રક અને અભ્યાસક્રમ આપી દીધેલ છે અને એ પણ એક મહિના અગાઉ, તો આપણે એમાં વ્યવસ્થિત તૈયારી કરીશું. આપણને એ ખબર હોવી જોઈએ કે આમાં કયા પ્રશ્નો પૂછાશે જેથી મહત્તમ ગુણ આપણે મેળવી શકીએ. ધોરણ 11ના જો આપણે અભ્યાસક્રમની વાત કરીએ તો યુનિટ 3 અને 4 છે મેઇન ટેક્સ્ટ બુકમાં, અને જે સપ્લિમેન્ટરી રીડિંગ બુક જે છે એમાંથી 6, 7 અને 8 લેસન આપણે પૂછાવવાના છે. ખાસ અહીંયા પેરેગ્રાફ રાઇટિંગનો પણ ઉલ્લેખ કર્યો છે, એટલે એસે રાઇટિંગ પૂછાશે. આ સિવાય અહીંયા સ્પષ્ટતા કરી નથી કે અન્ય શું પૂછાશે, પણ છતાંય આપણી રીતે તૈયારી કરીશું. ધોરણ 12ની જો આપણે વાત કરીએ તો 12માં કયા કયા અભ્યાસક્રમમાં કયા પાઠોનો સમાવેશ કર્યો છે, તો યુનિટ 3માં રીડ 2 છે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ, અને યુનિટ 4નો રીડ 1 ધ એડજસ્ટમેન્ટ અને ધ બ્લાઇન્ડ ડે ફિશ જે પોયમ છે એ બંનેનો અહીંયા સમાવેશ કર્યો છે. જો સપ્લિમેન્ટરી રીડિંગની વાત કરીએ તો 6, 7 અને 8 નંબરના લેસન છે. ગ્રામરનો ટોપિક જે અગાઉ પણ યુનિટ ટેસ્ટ 2માં હતો એ ડુ એઝ ડાયરેક્ટેડ, પેરેગ્રાફ રાઇટિંગ એટલે કે એસે રાઇટિંગ, સ્પીચ રાઇટિંગ છે, ઇમેલ રાઇટિંગ અને એપ્લિકેશન રાઇટિંગની સાથે સાથે અહીંયા આપણે રિપોર્ટ રાઇટિંગ પણ આપેલ છે. એકવાર ફરી જોઈએ તો પેરેગ્રાફ રાઇટિંગ એટલે એસે રાઇટિંગ છે, અને એમાં ખાસ અહીંયા જે આપણને અભ્યાસક્રમ આપ્યો છે એ પ્રમાણે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝને લગતો એક એસે પૂછાશે. એ જ રીતે જે એડજસ્ટમેન્ટ છે તો માય ગ્રાન્ડ પેરેન્ટ્સ અથવા માય ડિયર ગ્રાન્ડ પેરેન્ટ્સને લગતો પણ એસે પૂછાવાના 100% ચાન્સીસ છે. એ જ રીતે હવે ઇમેલ અને એપ્લિકેશન આપણને આપેલો છે, અને સાથે સાથે રિપોર્ટ રાઇટિંગ પણ અહીં આપેલો છે, તો આપણે આ રીતે તૈયારી કરીશું. એપ્લિકેશન રાઇટિંગ અને ઇમેલ રાઇટિંગના વિડીયો અપલોડ કરેલા છે, ચોક્કસ તમે એને મારી ચેનલના પ્લેલિસ્ટમાંથી જોઈને અભ્યાસ કરી શકો છો. આ ઉપરાંત તમારી તૈયારી વ્યવસ્થિત હશે તો તમને કદાચ મહત્તમ માર્ક્સ તમે મેળવી શકશો. તો ખૂબ ખૂબ તમને સૌને શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક.